હાલો ચા પીવી છે? હા તો આમાં કઈ દે હાલો મિત્રોને. હાલો ચા પી. હાલો હવે હું બનાવું ચા. દાદાને બહુ હરખ છે ચા પીવાનો. હાલો ભાઈબંધ મિત્રો, નાના મોટા બધાને મારા સીતારામ, રામ રામ, જયમાં ખોડિયારમાં. હવે હું કહું છું, આ નીરાવ કાલમાં લાવ્યા છે ગાયું હતું અને ઘરે નાખ્યા ભેગો તો વરસાદ આવવા મળ્યો એટલે કાલ પછી ઢાંકી દીધી, પછી ખડકવાનું બંધ રાખ્યું. અને આજમાં હજુ ઓલી બાજુ નીરાવ પીડ્યો છે, અહીંયા પીડ્યો છે ને રૂમમાં છે. તો અત્યારે અમે ખડકવાનું ચાલુ કરીએ છીએ. અહીંયા છે રૂમ. ચોમાસામાં ઉપાધિ નહીં ને, પછી વરસાદ હોય પલ્લાતો નહીં. આ છે અમારી ગાડીનો રૂમ. આને અંદર નીરાવતા અને બધું ખડકી દઈ એટલે વ્યવસ્થિત આમનો નીરાવ રહે. હાલો અને એમ થાય કે આપણે ખડકવા જવું તો આવતા વેવવા વાળા હાદા હતા કા? હા સાચી વાત છે. ગાયો બધી પવાઈ ગઈ છે અને બે થઈને પાઈ લીધી. સાચી વાત છે. હા બરોબર. એક પોળા નાખવા ત્યાં તો પડી જાય કા? કોણ નીરાવમાં બહુ ગરમી થાય નહીં? ઓલી રૂમમાં પડ્યો ને. ઓહ, તમે ખડકવા આવતા રહ્યા નીરાવ? હું ક્યાંથી ખડકો હવે? તમે લોકો ખડકો તો તમે અંદર આવ્યા છો આ રૂમ નીરાવ ખડકવાનું ચાલુ છે એમાં એટલે પૂછ્યું છે. એટલે મારા મિત્રો એને બ્લોગ મારે શેર કરવાનો હોય ને એટલે આ ગરમી ને હેરાન થાવ. નહીતર હું ગરમીમાં રહું ખરી. એ વાત સાચી. તો હા તો હાલ્યો હાલો. તો જો મિત્રો હવે દાદા એક હતા અને આ છોકરો તે દિવસે હતો પેલા બ્લોગમાં, એને બોલાવ્યો. પૂળા નાના છે તો અંબાવે એ રીતે એને આપણે જે કંઈ એને થતું હોય આપી દેવાનું, આમનું કામ નહીં કરાવવાનું. વાહ દાદા વાહ, એમ બાકી હો. દાડો ફરીથી દાદા. એલા એલા એ ભાઈ ધ્યાન રાખજે ને કે ખાપો બાપો ન હોય. તો મિત્રો હવે હું તો આવી નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ. જો આપણે કાંઈ હવે માલઢોરનું ને અત્યારે કાંઈ ભાગમાં નથી કામ. જ્યાં સુધી આપણે બાવલું ન થઈ જાય તે લઈએ. આ બધા એને કરવાનું છે હવે આ માલઢોરનું કામ અને આ પોળા અંબાવાના બધું. એને કેવાય આ હેઠે મૂકે ને. હા દાદા અંબાઈ દે. કા દાદા ઓલા હેઠે નાખી દે. તમે નીરા અંબાઈ દો ને એમાં ને એ એમથી બળ. હાલો ચા પીવી છે? હા તો આમાં કઈ દે હાલો મિત્રોને. હાલો ચા પી. ઓ બિચારા. હાલો હવે હું બનાવું ચા. દાદાને બહુ હરખ છે ચા પીવાનો. પાછા હવે વ્લોગમાં મળીએ. હે ક્યાં છે ચકલી? કોને લડ દીધી ચા? ફૂગા ફૂટી જાય હો.
ચાની કેટલી થી બંધ કરી દે આ ફોડી નાખશે હાલ બાબા ફૂગો મુકાય છે હા ભાઈ ઓય થોડા હે ની ઉપર લવાઈ ગયા પણ ફોટ પડી ગયા હાલો મિત્રો દેશી ચા પીવા જો સાદી રકેવીમાં ચા પીવાની હોય અમારે બધાને આ જોઈ લ્યો આપણે સ્ટીલની રકેવી સિમ્પલ અને સાદું હવે આ લોકો નીરાવમાં ઘડીક ઇન્ટરવેલ પડ્યો થાકી ગયા છે ત્રણેય તો ઘડીક પોરો ખાઈ લઈ તો હાલો હવે ઇન્ટરવેલ પૂરો થાય એટલે પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ હું તો ચા પીતી નથી કેમ કે મને એસિડિટી થાય હાલો પર મને 90-95 થાય આ થર આવી ગયા ઉપર શું કહેવાય આને થરમાં નાખતો ને બસ આમ સાઈડમાં આમ તરાહો નાખી દે આમ જો આમ તરાહો ખોટો સાણ ગા પોદો કરે ને તો બગડે આમ બોલ પર તરાહો આમ નાખી હવે એટલું રહ્યું આઈને પાગળ જ રીક નાખી અને હજી નીરાવાય ઘણો બધો બાકી છે આપણે મારા તમે શબ્દન ચીટલો કાઢી દો શબ્દન ચીટલો કાઢી દો હાલો મિત્રો બપોરનું જમવા નીરાવ જો ખડકે ખડકીને હવે ભૂખ લાગી ત્યાં બેસી ગયા છે જમવા સેવ ટમેટાનું શાક મગની દાળ ભાખરી ને છાશ બાજરાના રોટલા કરીશ પણ હવે મારે કંઈ ખવાય નહીં બાજરાના રોટલા તો એની હિસાબે અત્યારે નથી લાવતા ઓછો લાવીશ પલ્લી ગયો જો મિત્રો ગાયોનો નીરાવો 3 દિવસ થાય મહેનત કરી છે 3 દિવસ નીરાવ લાવી ખડકવી અને કામ અડધું ન થાય ત્યાં વરસાદ આવી જાય ગાય પાછું ઢાંકવું પડે અમને વરસાદ ચાલુ થાય ત્યારે અને એ જો ને વાધાર થઈ ગઈ અત્યારનો ટાઈમ થાય એટલે વરસાદ આવી જાય 1-2 વાગે એટલે વરસાદ આવી જાય 3 દિવસ સતત 3 દિવસ એની નીરાવ ખડકે એ 3 દિવસ થાય 3 દિવસ પલ્લી ગયું ને હવે કાલે ખડકશું કે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ હવે કાલ નવેસરથી નીરાવ ખડકી એ બ્લોગ તમારે શેર કરશું